ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો। આજે આપણે અભ્યાસ કરશું ચેપ્ટર 2 સૂક્ષ્મ જીવો મિત્ર અને શત્રુ ધોરણ 8 ની અંદર વિષય છે વિજ્ઞાન। તો સૂક્ષ્મ જીવો તો વિદ્યાર્થી મિત્રો તમે તમારી આસપાસની જે રોજબરોજની દુનિયા છે એની અંદર જુદા જુદા પ્રકારના સૂક્ષ્મ જીવો તમે જોવા મળે છે। તો કેટલાક સૂક્ષ્મ જીવો છે તે નરી આંખે આપણે જોઈ શકતા નથી। લખી શકીએ કેટલાક સૂક્ષ્મ જીવો નરી આંખે જોઈ શકતા નથી તેને આપણે શું કહેશું? સૂક્ષ્મ જીવો કહીએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો જે અમુક પ્રકારના જે સજીવો છે તે આપણે નરી આંખે એટલે કે નરી આંખે આપણે જોઈ શકતા નથી। તો આવા સૂક્ષ્મ જીવો છે વિદ્યાર્થી મિત્રો એને આપણે સૂક્ષ્મ જીવો કહીએ છીએ। ઉદાહરણ તરીકે તમે જોયું હશે ઘણી વાર તમે ચોમાસાની અંદર ભેજયુક્ત વાતાવરણની અંદર તમને બ્રેડની અંદર કે આ પ્રકારના અમુક સૂક્ષ્મ જીવો છે જે રાખોડી અને ઘેરા ધબ્બા એમાં જોવા મળે છે। ચોમાસાના વાતાવરણની અંદર અમુક તમે ફૂગ તમે જુઓ તો બ્રેડની અંદર રાખોડી ધબ્બા જોવા મળે છે કે શું છે? ફૂગ છે। શું કહીએ છીએ આપણે? એને ફૂગ કહીએ છીએ। ત્યાં રાખોડી જેવા ધબ્બા તમને જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો એ એક પ્રકારની ફૂગ હોય છે। અને આ તમારે ફૂગને તમે નરી આંખે જોઈ શકતા નથી પરંતુ તમારે જોવા માટે તમે બિલોરી કાચનો ઉપયોગ કરો। કેવા કાચનો? બિલોરી કાચ। ફૂગને જોવા માટે તમે બિલોરી કાચનો ઉપયોગ કરો તો તમને તે ફૂગ છે તમે નરી આંખે જોઈ શકો છો। બરોબર? તો આપણે ઘણીવાર પણ એવું પણ બની શકે છે કે આપણે એને જોવા માટે ઘણી બધી પ્રયત્નો કરી શકીએ ત્યારે આપણે તે જોવા મળે છે। બરોબર? એક વખત આપણે પ્રયોગ કરીએ, બીજી વખત કરીએ, પણ ત્રીજી વખત આપણે નિષ્ફળ જતા નથી એટલે જોઈ શકીએ છીએ। બરોબર છે? ત્યારબાદ તમે એક પ્રવૃત્તિ લઈએ કે બગીચાની ભીની માટી હોય અને તમારે ભીની માટીને તમે પાણી ઉમેરો અને માટીના કણો હેઠા બેસી જાય છે। ત્યારબાદ બીકરમાંથી પાણીનું એક ટીપું સ્લાઇડ પર લો અને માઇક્રોસ્કોપની મદદથી તેની અવલોકનની સપાટીનું અવલોકન કરો કે ભીની માટીને પાણીની અંદર ડૂબાડવાની છે અને એનું ટીપું છે તે સ્લાઇડ ઉપર લેવાનું છે। સ્લાઇડ ઉપર લેવાઈ ગયા બાદ તમારે માઇક્રોસ્કોપની મદદથી તેનું અવલોકન કરવાનું છે। હવે એ અવલોકન થઈ જાય વિદ્યાર્થી મિત્રો ત્યારે જોવાનું છે કે તમને શું જોવા મળે છે। એટલે કહેવાની વાત એ છે કે અમુક વસ્તુ છે તમે નરી આંખે જોઈ શકતા નથી એટલે આવા કણોને જોવા માટે આપણે માઇક્રોસ્કોપનો સ્લાઇડની મદદથી એનો ઉપયોગ કરવાનો છે। પછી એક બીજી પ્રવૃત્તિ પણ છે તળાવમાંથી પાણીના કેટલાક ટીપા લો તેને કાચની સ્લાઇડ પર મૂકો અને માઇક્રોસ્કોપ ઉપર તેનું અવલોકન કરો કે તળાવની માટી હોય તો તળાવનું પાણી હોય બરોબર છે એને તમારે લઈ અને સ્લાઇડ ઉપર મૂકવાની છે અને એનું તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? અવલોકન કરવાનું છે। વિદ્યાર્થી મિત્રો આપણે શેનો અભ્યાસ કરીએ છીએ? ટુડે વી આર લર્નિંગ અબાઉટ સૂક્ષ્મ જીવો મિત્રો અને શત્રુ એટલે માઇક્રોજીનિસ એન્ડ ફ્રેન્ડ એન્ડ ફોય। બરોબર કે આનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ શેના? કે માઇક્રોજીનિસ ફ્રેન્ડ એન્ડ ફોય એટલે કે સૂક્ષ્મ જીવો છે મિત્રો અને શત્રુ છે કેવી રીતે આપણે હવે સમજવાનું છે। તો વાત કરી કે તળાવમાંથી માટી જે લીધી અને સ્લાઇડ પર તેને શું કર્યું? આપણે ગોઠવી અને જોયું તો તેમાં રહેલા સૂક્ષ્મ જીવો છે તમે અવલોકન કરતા માલુમ પડશે કે તે હલનચલનની પ્રક્રિયા કરતા હશે। આવું તમને જોવા મળે છે। તો આવા સૂક્ષ્મ જીવો છે તે તમને જોવા મળે છે। બરોબર? ત્યારે અમુક સૂક્ષ્મ જીવો છે ઉનાળાના વાતાવરણની અંદર તમને જોવા મળતા હોય, તેજ માટી હોય ત્યારે ચોમાસાનું વાતાવરણ હોય ત્યારે તમે સૂક્ષ્મ જીવો જુઓ તેની સંખ્યા વધારે પ્રમાણમાં આવી છે, ઉનાળાનો સમય છે તો એની સંખ્યા ઓછા પ્રમાણમાં આવી છે। તો આ પરિવર્તન છે તે ઋતુ દરમિયાન પણ થતો જોવા તમને મળે છે। તો બ્રેડની જે સપાટી છે તેનું તમે બ્રેડની સપાટી પર તમને ફૂગ જોવા મળે છે તે તમે સૂક્ષ્મ દર્શક યંત્રની અંદર માઇક્રોસ્કોપની અંદર તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો। તો સજીવોના મુખ્ય ચાર વર્ગની અંદર વિભાજિત કરવામાં આવે છે। તેમાં સજીવોને ચાર વર્ગની અંદર વિભાજિત કરે છે।
ક્યાં ક્યાં છે એ સજીવો? તો બેક્ટેરિયા, ફૂગ, પ્રજીવ અને લીડ. બેક્ટેરિયા, બીજું છે ફૂગ, ત્રીજું છે પ્રજીવ અને ચોથા નંબર ઉપર જઈશું લીડ. તો આ પ્રકારના બધા સજીવો છે તમને જોવા મળે છે. તો આવા સૂક્ષ્મ સજીવોને આપણે 4 જૂથની અંદર વિભાજિત કર્યા: બેક્ટેરિયા, ફૂગ, પ્રજીવ અને લીડ. વાયરસ પણ એક સૂક્ષ્મદર્શી હોય છે, પરંતુ અન્ય સજીવોથી વધારે સૂક્ષ્મ હોય છે. અને 5મો છે વાયરસ. તે અન્ય સૂક્ષ્મ જીવોથી કેવો છે? વધારે સૂક્ષ્મ હોય છે. એની જે સૂક્ષ્મની માત્રા હોય છે બધાથી કેવી હોય છે? હાઈ કેપેબિલિટી હોય છે. તમારે જોવા માટે, વાયરસને જોવા માટે માત્ર ને માત્ર છે તે સૂક્ષ્મદર્શક યંત્ર એટલે કે માઇક્રોસ્કોપનો જ ઉપયોગ કરી શકો છો. એટલે આ પ્રકારની બધી વસ્તુઓ છે તે અવેલેબલ છે. બરોબર છે. શરદી, ઇન્ફ્લુએન્ઝા અને ઉધરસ વગેરે વાયરસ દ્વારા થાય છે. કયા રોગો થાય છે? કયા રોગો છે કે કોના દ્વારા થાય છે? તો વાયરસથી થતા રોગો, શરદી, પછી શરદી, ઇન્ફ્લુએન્ઝા અને બીજું છે ઉધરસ. અને ઉધરસ આ બધા વાયરસથી થતા રોગો છે. બરોબર છે. આ રોગો એના માટે થાય છે. પછી અમુક એવા રોગો છે, પોલિયો અને અછબડા, તે પણ વાયરસથી થતા જોવા મળે છે. પોલિયો અને અછબડા તે પણ શેનાથી થાય છે? વાયરસથી થતા જોવા મળે છે. અને ઝાડા અને મેલેરિયા છે તે પ્રજીવથી થાય છે. કેનાથી થાય છે? પ્રજીવથી. કયા રોગો થાય છે? ઝાડા અને મેલેરિયા. ઝાડા અને મેલેરિયા છે વિદ્યાર્થી મિત્રો, તે પ્રજીવથી થતો જોવા મળે છે. બરોબર. પછી ટાઇફોઇડ છે અને ટ્યુબરક્લોસિસ છે જે બેક્ટેરિયાથી થતો જોવા મળે છે. કયા રોગો? બેક્ટેરિયાથી ક્યાં થાય છે? બેક્ટેરિયા, ટાઇફોઇડ અને ટ્યુબરક્લોસિસ એટલે જેને આપણે ટીબી કહીએ છીએ. માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્લોસિસ જે બેક્ટેરિયાથી થતો જોવા મળે છે. બરોબર. હવે આમ તમે ઘણી બધી રીતે સૂક્ષ્મ જીવો છે તેની મદદથી આપણે આ વસ્તુને આપણે શું કરી શકીએ છીએ? નિહાળી શકીએ છીએ. અને આ પ્રકારના રોગો છે તમને થતા જોવા મળે છે. અને તમે એનો ઉપયોગ એટલે કે તમારા જીવનની અંદર એની સાથે તમે સંકળાયેલા હોય છીએ. બરોબર. આવા રોગોને કારણે ઘણી વખત વ્યક્તિ છે તે માંદા પડતા હોય છે અને આપણે ઘણી બધી સારવાર દ્વારા એને આપણે ઠીક એટલે કે સાજા થતા હોય છે. ઘણી બધી એવી ટેબ્લેટ્સ લેવી પડે છે, અમુક પ્રકારના ઇન્જેક્શન લેવા પડે છે રોગો થવાના કારણે. એટલે આ રોગો થાય તો આપણે તાત્કાલિક સારવાર કરવી જોઈએ, જેનાથી આપણા શરીરને નુકસાન થતું અટકાવી શકાય છે. હવે એમાં કેટલાક પ્રકારના બેક્ટેરિયા પણ આવેલા. કુંતલાકાર બેક્ટેરિયા, દંડાણુ બેક્ટેરિયા. દંડાણુ આકાર બેક્ટેરિયા જોઈએ. કુંતલાકાર બેક્ટેરિયા અને દંડાણુ આકાર બેક્ટેરિયા. આવા બેક્ટેરિયાઓ છે તે એની અંદર બેક્ટેરિયાના જે ડિવિઝન છે એટલે કે વિભાગ છે એની અંદર તમને જોવા મળે છે. એટલે કુંતલાકાર બેક્ટેરિયા, દંડાણુ આકાર બેક્ટેરિયા છે પણ તમને ત્યાં જોવા મળે છે. તે ઉપરાંત બીજી કયા પ્રકારની વસ્તુઓ છે તે આપણે જોઈએ તો કોલોડોમિલાસ અને સ્પાયરાગોરા. આ બે શું છે? લીડ છે. આજે મેં આકૃતિ દોરેલી છે. કોલોડોમિલાસ અને સ્પાયરાગોરા બે એક લીડ છે. બરોબર. અમીબા અને પેરામિસિયમ, જે આ અમીબા છે આ પ્રજીવ છે. શું છે? પ્રજીવ. અમીબા અને પેરામિસિયમ એક પ્રકારના પ્રજીવો છે. અને ફૂગ છે તો આ બધી શું છે? ફૂગો છે. આ બ્રેડ મોલ્ડ, એસ્પરેજિલસ અને પેનિસિલિયમ આ બધી શું છે? ફૂગ. આ લીડ છે, આ પ્રજીવ છે, આ જે એસ્પરેજિલસ, પેનિસિલિયમ અને બ્રેડ મોલ્ડ છે તે એક પ્રકારની ફૂગો છે. સૂક્ષ્મ જીવો ક્યાં રહે છે વિદ્યાર્થી મિત્રો? નવો ટોપિક છે સૂક્ષ્મ જીવો
ક્યાં રહે છે. તો તમે જુઓ તો સૂક્ષ્મજીવો છે વધારે પ્રકારના વાસ કરે છે. સૂક્ષ્મજીવો એકકોષી હોય છે. કેવા હોય છે? એકકોષી. બરોબર છે. ત્યારબાદ તે બેક્ટેરિયા હોઈ શકે, લીલ હોઈ શકે, પ્રજીવ હોઈ શકે અને બહુકોષીય સજીવ જેવા કે લીલ અને ફૂગ પણ હોઈ શકે છે. કે બહુકોષીય સજીવની અંદર લીલ અને ફૂગ પણ હોઈ શકે, પ્રજીવ પણ હોઈ શકે, લીલ પણ હોઈ શકે, બેક્ટેરિયા પણ હોઈ શકે. બર્ફીલી ઠંડીથી ગરમી પાણી કે જરા કે રણથી લઈ બર્ફીલા પાણી, ઠંડી, રણ, ભેજવાળી જગ્યા, વરસાદની જગ્યા, ગરમ વાતાવરણમાં વિદ્યાર્થી મિત્રો એક પણ એવી જગ્યા નહીં હોય કે જ્યાં તે રહી શકતા નથી અને પર્યાવરણમાં પણ રહે છે. જેને આપણે એન્વાયરમેન્ટ કહીએ, પર્યાવરણ કે પર્યાવરણની અંદર પણ એનો વાસ રહેલો હોય છે. અમુક સજીવો છે તો સ્વતંત્ર રૂપે અસ્તિત્વ જોવા મળતા હોય છે, જ્યારે ફૂગ અને બેક્ટેરિયા વસાહત સમૂહમાં કરે છે. અમુક સજીવો છે તે સ્વતંત્ર જોવા મળે છે અને અમુક સજીવો છે તે વસાહતમાં જોવા મળે. વસાહત એટલે કે સમૂહમાં. સમૂહમાં ક્યાં ક્યાં? તો ફૂગ અને બીજું છે બેક્ટેરિયા. બરોબર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કર્યો કે માઇક્રોજીનિયસ ફ્રેન્ડ્સ એન્ડ ફોય એની અંદર લીલ જોઈ, પ્રજીવ જોયા, ફૂગ જોઈ, કેવા પ્રકારના હોય કેવી રીતે જોઈ શકીએ તે જોયું. વાયરસ પ્રજીવથી કેટલા રોગો થાય છે, બેક્ટેરિયાથી કયા રોગો થાય છે. બરોબર છે. અને સૂક્ષ્મજીવો, આ પ્રકારના સૂક્ષ્મજીવો ક્યાં રહે છે, કેવી વસાહતમાં રહે છે, કેવા સમૂહમાં રહે છે તેનો અભ્યાસ કર્યો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.